નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું છું વિક્કી બામણિયા. તમારા જેવા વિદ્યાર્થીઓ મને વિક્કી સર તરીકે ઓળખે છે. તો મિત્રો, અમારો પહેલેથી એવો એક પ્રયત્ન રહેલો છે કે ગુજરાતી વિષય વધુ ને વધુ રસપ્રદ બને એવા આશયથી અમે દરેક કવિતાના રાગ તૈયાર કરી અને આ ચેનલ પર અપલોડ કરીએ છીએ. તો તમે હજુ સુધી અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો નીચે રેડ કલરનું બટન આપેલું છે, તેને દબાવી અને ચેનલને સબસ્ક્રાઇબ કરી લો. સાથે સાથે બાજુમાં એક બેલ આઇકન આપેલું છે, એ બેલ આઇકનને બી દબાવજો, જેના લીધે ભવિષ્યમાં અમે વિદ્યાર્થીઓને જરૂરી હોય તેવું કોઈક માહિતી અપલોડ કરીએ કાં તો કોઈક નવી કવિતાનો રાગ અપલોડ કરીએ તો તમારા સુધી એ નોટિફિકેશન દ્વારા પહોંચી શકે. આજે હું તમને ધોરણ 6નું એક કાવ્ય છે, હિન્દ માતાને સંબોધન. મણિશંકર રત્નજી ભટ્ટ, એટલે કે કવિ કાંત તરીકે આપણે તેને ઓળખીએ છીએ, એ કવિ એને તૈયાર કરેલું છે. તેનો રાગ હું આજે તમને શીખવાડીશ. તો ચલો આપણે રાગની શરૂઆત કરીએ. અહીંયા મોબાઈલમાં એક આવ્યો છે, તમારી માટે નીચે સ્ક્રીન પર લખાઈને આવશે, તો તમે બી જોડે જોડે ગાજો તો તમને પણ મજા આવશે અને મને પણ ગાવામાં મજા આવશે. બરાબર છે? ઓ હિન્દ દેવભૂમિ, સંતાન સૌ તમારા, કરીએ મળીને વંદન, સ્વીકારજો અમારા. ઓ હિન્દ દેવભૂમિ, સંતાન સૌ તમારા, કરીએ મળીને વંદન, સ્વીકારજો અમારા. હિન્દુ અને મુસલમાન, વિશ્વાસી પારસી, જિન દેવી સમાન રીતે, સંતાન સૌ તમારા. પોષો તમે સહુને, શુભ ખાન પાન બક્ષી, સેવા કરે બને તે, સંતાન સૌ તમારા. ઓ હિન્દ દેવભૂમિ, સંતાન સૌ તમારા, કરીએ મળીને વંદન, સ્વીકારજો અમારા. રોગી અને નિરોગી, નિર્ધન અને તવંગલ, જ્ઞાની અને નિરક્ષર, સંતાન સૌ તમારા. વાલ્મીકિ વ્યાસ, નાનક, મીરા, કબીર, તુલસી, અકબર, શિવાજી માતા, સંતાન સૌ તમારા. ઓ હિન્દ દેવભૂમિ, સંતાન સૌ તમારા, કરીએ મળીને વંદન, સ્વીકારજો અમારા. સૌની સમાન માતા, સૌએ સમાન તેથી, ના ઉચ્ચ નીચ કોઈ, સંતાન સૌ તમારા. ચાહો બધા પરસ્પર, સાહો બધા પરસ્પર, એ પ્રાર્થના કરેયા, સંતાન સૌ તમારા. ઓ હિન્દ દેવભૂમિ, સંતાન સૌ તમારા, કરીએ મળીને વંદન, સ્વીકારજો અમારા. તો મિત્રો, સરસ મજાનો રાગ તૈયાર કરવાનો પ્રયત્ન કર્યો છે. આશા રાખે છે કે તમને આ રાગ ગમ્યો હશે. તમને જો આ રાગ સારો લાગ્યો હોય તો આ વિડીયોને લાઈક કરજો. તમારા જેવા અન્ય વિદ્યાર્થી મિત્રો કાં તો શિક્ષક મિત્રો સુધી આ વિડીયો પહોંચી શકે તે માટે આ વિડીયોને શેર કરજો. આવા ને આવા નવી કવિતાના નવા રાગ સાથે આપણે ફરી આ ચેનલ પર મળતા રહીશું.
ત્યાં સુધી